વધુ મનોરંજન મેળવવા માટે અને નવા નવા હટકે વિડીયોઝ જોવા માટે અમારી ચેનલ ચોક્કસ ઓફિશિયલ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, શેર કરો. કળ જુગનો કનૈયો વળે દિલ જીતનારો હોને વાલો લાગે પરાણી પ્રેમનો પર્યાય એના મનમાં શું હાલે ભાઈ કોઈ નામ જાણે પણ ઈ તો જાણે બધાના દલડાની વાત. મૂવી જોવા જેવી છે, મૂવી એકદમ સુપર્બ છે. જોવા જઈએ તો એમાં જે લવ સ્ટોરીઝ બતાડવામાં આવી છે સુપર્બ છે. જે 12 સ્ટોરી છે એની બતાડી છે લવ સ્ટોરીઝ, અને છેલ્લે જે લવ સ્ટોરી એની છેલ્લી રિયલ લાઈફમાં જે બતાડેલી છે સુપર્બ મૂવી છે. ઓડિયન્સના રિવ્યૂઝ પણ સારા છે એન્ડ જોવા જેવી મૂવી છે. લવની સ્ટોરી સારી છે, મૂવી બેસ્ટ મૂવી બનાવી છે. એમાં લોકો જે લવ કરવાવાળા હોય છે એ લોકો બી સારું કરતા હોય છે, પણ જે લોકો જે સાથે જે કહી શકવાવાળા હોય છે એ બી બહુ વેઇટ કરતા હોય છે, અને જેને કહેવાનું હોય છે એ બી નથી કરી શકતા, અને જે કરે છે એનું બી પાલન નથી થતું. જે લોકો કરે છે એનું બી નાઇસ મૂવી છે. જે એકવાર મૂવી જોશે લોકો તો 100% એને સમજ આવશે. હા, રિયાલિટી લાઈફમાં બી મુમેન્ટ સારી છે, પણ જે કે એનું એમ કહેવું છે કે જો કોઈ લોકો બધા જોવે સાથે કે એક સાથે મળીને જોવે, કોઈક ફ્રેન્ડ સર્કલ છે જેમ મારે છે મૂવીમાં જોવા જાય છે કે એ લોકો બી જોવે છે, પણ લાઈફમાં જો એને થોડી વાર રહીને ફીલ થાય છે કે એને બી એને જરૂરી પડે છે, પણ એ સામેવાળા બી કહે છે એને ટાઈમ મળે. મૂવી બેસ્ટ છે, જેમાં મૂવીમાં ઘણા પાત્ર સારા ભજવ્યા છે અને મૂવીમાં સ્ટોરી બી સારી છે. ન્યૂમાં જે અત્યારે ટ્રેન્ડ્સ નીકળ્યો છે એનાથી પણ બેસ્ટ મૂવી છે. બહુ જોવાલાયક અને મૂવી બેસ્ટ સારી છે. આપણે જે લાઈફના મુમેન્ટ મળે છે એની અંદર તમને જોવા મળી રહ્યા છે કેવા કેવા? મુમેન્ટમાં અત્યારે એવું છે કે જે અત્યારના કલ્ચરમાં જે ચાલી રહ્યું છે એના કરતાં પણ બહુ જ સારી મૂવી છે. એટલે 100% જોવી જ જોઈએ મૂવી. કેવું લાગ્યું? બેસ્ટ, 100% બેસ્ટ. એક્ચુઅલી મૂવી તો બહુ ફેન્ટાસ્ટિક છે, અને જેવી રીતે આપણે જોઈ રહ્યા છીએ ધીમે ધીમે જે નવા નવા મૂવીઝ આવી રહ્યા છે ઇન્ટુ ગુજરાતી કલ્ચર એન્ડ એવરીથિંગ, તે એમનો સ્ટાન્ડર્ડ્સ ડે બાય ડે વધતું જાય છે. જેમ કે આપણે જોઈએ કે પંજાબી મૂવીઝ હોય કે મરાઠી મૂવીઝ હોય એમનો સ્ટાન્ડર્ડ કેટલું હાઈ છે, તો એવી રીતે આપણે ગુજરાતી મૂવીઝનો પણ સ્ટાન્ડર્ડ ડે બાય ડે ને જેવી રીતે મૂવી પર મૂવી આવી રહ્યો છે એ વધતું જાય છે. ને આપણે એક્સપેક્ટ કરીએ છીએ કે એવી રીતે સારી જેવી રીતે આ મૂવી છે એમનું કોન્સેપ્ટ ને સ્ટોરી લાઇન એટલું મસ્ત છે, તો આગળ પણ આપણે એવું મૂવીઝ જોઈએ ને આપણે એન્ટરટેન થતા રહીએ. ધેટ્સ ઇટ. મોટાભાગના લોકોને લવ ગાંડો થઈ ગયો એવું જ લાગે. લવ છે જ કેમ? અનપ્રેડિક્ટેબલ. જે ક્યારે ધાર્યું ન હોય, વિચાર્યું ન હોય ને બધું કરાવે, તમારી ઓળખ ભૂલાવે પણ અને યાદ પણ કરાવે. લવ પણ કંઈ આવો જ હોય છે ને, મતલબ વગરનો, બે મતલબ. કોંગ્રેટ્સ, તું અડધામાંથી આખો ગાંડો થઈ ગયો.